Semester 4 Microbiology Unit 1 સૂક્ષ્મ જીવાણુનું ખાદ્ય પદાર્થમાં મહત્વ એની આપણે ગયા બે લેક્ચરમાં વાત કરી. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દૂધમાં સૂક્ષ્મ જીવાણુ શાસ્ત્ર. દૂધ છે એમાં ફાયદાકારક સૂક્ષ્મ જીવાણુ પણ છે અને કેટલાક નુકસાન કરતા સૂક્ષ્મ જીવાણુઓ પણ રહેલા છે. સામાન્ય રીતે આપણને બધાને ખબર છે કે દૂધ એક સંપૂર્ણ આહાર છે જેમાંથી વિટામિન સી સિવાયના બધા જ વિટામિન્સ મળે છે. એ ઉપરાંત કેલ્શિયમ, પ્રોટીન, ફેટ, કાર્બોહાઈડ્રેટ એ પણ બધું મળે છે. એટલે જે માનવ માટે અથવા તો પ્રાણી શરીર માટે જે દૂધ અગત્યનું છે એ જ વાતાવરણની અંદર સૂક્ષ્મ જીવાણુ છે એમની વૃદ્ધિ પણ એમની અંદર સહેલાઈથી થઈ જતી હોય છે અને એમને પરિણામે કોઈ પણ રીતે ઘાસચારા દ્વારા જમીનમાંથી વાસણમાંથી પીવાનું જે ખરાબ પાણી છે એ ગાયો પીતી હોય, ગાય ભેંસ, તો એમના દ્વારા પણ આ સૂક્ષ્મ જીવાણુઓ છે એ દૂધમાં આવી શકે છે અને દૂધમાં વૃદ્ધિ પામી અને કોક્ઝિલા બર્નેટી જે ક્યુ ફીવર કરે છે અને ટીબી તમને ખબર છે, માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ જેનાથી ટીબી થાય છે એ આ દૂધ દ્વારા રોગ ઉત્પન્ન કરી શકે છે. સામાન્ય રીતે દૂધ છે એ ક્યાં ક્યાં ઉપયોગી છે એટલે એમાં સૂક્ષ્મ જીવાણુ છે એને કારણે કઈ કઈ વસ્તુઓ બને છે તો કે સામાન્ય રીતે દૂધ, બટર મિલ્ક બને છે, ખાટું ક્રીમ બને છે, બલ્ગેરિયન મિલ્ક બને છે, એસિડોફિલ્સ મિલ્ક બને છે, યોગર્ટ બને છે, કેફીર બને છે, ક્યુમિસ બને છે. આ ઉપરાંત આપણે જે જોયું કે દહીં ને દહીંની ઘણી બધી પ્રોડક્ટ છે, શ્રીખંડ છે ને ચીઝ છે ને માખણ છે ને ઘી છે, એ બધી વસ્તુઓ એમાંથી પછી બનતી હોય છે. પણ આપણે જે વાત કરીએ છીએ આટલી મેઇન કે જેમાંથી બેક્ટેરિયાનો ઉપયોગ કરી અને બનાવવામાં આવતી હોય છે. હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે દૂધને બગાડનારા કે હાનિકારક સૂક્ષ્મ જીવાણુ છે એની શું શું અસર જોવા મળે છે. તો કે સામાન્ય આવા બેક્ટેરિયા છે એમની અંદર જે છે એ એસિડ ઉત્પન્ન કરનારા સૂક્ષ્મ જીવાણુ છે. સામાન્ય રીતે સ્ટેપ્ટોકોકાઈ છે, લેક્ટોબેસિલાઈ છે, માઇક્રોકોકાઈ છે, પોલીફોર્મ છે અને માઇક્રોબેક્ટેરિયમ છે. આ બધા બેક્ટેરિયા એવા છે કે જે કોઈ પણ રીતે દૂધની અંદર પ્રવેશે એટલે ઘાસચારામાંથી કે પ્રદૂષિત પાણીમાંથી, જમીનમાંથી, વાસણમાંથી, ખાતરમાંથી કોઈ પણ રીતે એ દૂધની અંદર પ્રવેશે અને દૂધ છે એની અંદર આથવણ લાવી અને એસિડ ઉત્પન્ન કરે અને જે ગરમીથી પણ નાશ ન પામે એવા ઘણા બેક્ટેરિયા હોય તો એનો ગરમીથી પણ નાશ થતો હોતો નથી અને એક એસિડ ઉત્પન્ન કરે છે. પછી છે ગેસ ઉત્પન્ન કરનારા સૂક્ષ્મ જીવાણુ, કોલિફોર્મ, ક્લોસ્ટ્રીડિયમ બોટ્યુલમ જેવા ઘણા બધા છે અને અમુક અજારક છે. અજારક એટલે જેમના શ્વસન માટે ઓક્સિજનની જરૂર પડે નહીં, એમની વૃદ્ધિ આની અંદર થાય અને એ લોકો વૃદ્ધિ પામી અને શું કરે તો કે કાર્બન ડાયોક્સાઇડ બહાર પાડે છે એટલે કે CO2 અને હાઇડ્રોજન વાયુ બહાર કરે છે એટલે કે ગેસ ઉત્પન્ન કરે છે અને એને પરિણામે ગેસ ઉત્પન્ન થાય તો નેચરલ છે કે ગેસને જગ્યા જોઈએ, એ વધારે એના માટે સ્પેસ જોતી હોય તો આવા દૂધના કેન છે આવું ગેસ ઉત્પન્ન થાય તો દૂધના કેન ફાટી જાય એવી ઘટના પણ એમની અંદર બનતી હોય છે. ટૂંકમાં સૂક્ષ્મ જીવાણુ છે એમાંના અમુક છે એ ગેસ ઉત્પન્ન કરનારા સૂક્ષ્મ જીવાણુ છે. પછી છે દૂધનું તંતુમય બનવું, આલ્કલીજન્સ, એન્ટેરોબેક્ટર એ બધા દૂધ છે એ દૂધને તંતુમય બનાવે છે એટલે કે એમની અંદર ચીકાશ લાવે છે. આ પણ કોઈ પણ રીતે દૂધની અંદર ભળી જાય અને પશુના આહારથી પણ ભળી અને એ આવે છે. સામાન્ય દૂધ છે એમાં પોલિસેકેરાઇડ ઉત્પન્ન કરે છે. ઘણી વખત દૂધમાં તંતુ દેખાય પણ સ્વાદ ન ફેર પડ્યો અથવા તો એ તંતુને કારણે દૂધ ઘટ બની ગયું હોય એવું જોવા મળે છે. પછી પ્રોટીઓલાઇટિક ફેરફાર જોવા મળે એટલે કે પ્રોટીન છે એનું વિઘટન થઈ જતું જોવા મળે છે. સામાન્ય બેસિલસ પ્રજાતિને સુડોમોનાસ છે એની પ્રજાતિઓ છે એ આવું કરે છે અને એ જમીનમાંથી, પાણીમાંથી કે વાસણમાંથી એ દૂધમાં આવી જાય
અને દૂધનું જે કેસીન છે એમનું વિઘટન કરી નાખે અને એમિનો એસિડ્સ એમાંથી છૂટા પાડી નાખે. એમને પરિણામે દૂધ બગડે છે, અણગમતી વાસ ઉત્પન્ન થાય છે અને ઘણી વખત દૂધ છે એ બ્લુ રંગનું અથવા તો લીલા રંગનું બની જતું જોવા મળે છે. પણ આ જ પ્રોટીનનું વિઘટન જો રેનિન નામના ઉત્સેચકથી થયું હોય તો એ ચીઝના ઉત્પાદન માટે અગત્યનું છે. એટલે ચીઝ બનાવવામાં પ્રોટીઓલાઇસિસ એટલે પ્રોટીનનું વિઘટન તો થાય જ છે, પણ આવા બેક્ટેરિયાથી નહીં પણ રેનિન નામના ઉત્સેચકથી પ્રોટીનનું વિઘટન કરી અને ચીઝ બનાવવામાં આવે છે. પછી લિપોલાઇટિક છે એ સૂક્ષ્મ જીવાણુ દ્વારા એમનામાં ફેરફાર થાય છે. લિપોલાઇટિક ને પ્રોટીઓલાઇટિસ ને એટલે લિપો એટલે ચરબી, એટલે ચરબીનું વિઘટન આમના દ્વારા કરવામાં આવે છે. એ પણ સુડોમોનાસ એક્રોગો બેક્ટેરિયા છે અને એની પ્રજાતિઓ છે એમના દ્વારા, અને કેન્ડિડા ઇસ્ટ છે અને પેનિસિલિયમ નોટેટમ છે એ ફૂગ છે એમના દ્વારા આમનો બગાડ થતો જોવા મળે છે અને એ પણ જમીન, પાણી કે વાસણમાંથી એમાં પ્રવેશી જાય છે. ચરબીનું વિઘટન થાય એટલે ફેટી એસિડ અને ગ્લિસરોલ ઉત્પન્ન થાય અને એના પરિણામે દૂધની અંદર અણગમતી વાસ અને સ્વાદ અને ગંધ ઉત્પન્ન થતા જોવા મળે છે. સામાન્ય રીતે તમે બધા પ્રોટીનનું બંધારણ શીખી ગયા છો, ચરબીનું બંધારણ શીખી ગયા છો અને કાર્બોહાઈડ્રેટનું બંધારણ શીખી ગયા છો. પ્રોટીન બધા એમિનો એસિડ્સનું બનેલું હોય છે. પ્રોટીન બધા એમિનો એસિડનું બનેલું હોય છે. કાર્બોહાઈડ્રેટ છે એ બધા પોલિસેકેરાઇડ્સમાંથી બને છે અને ચરબી છે એ ફેટી એસિડ અને ગ્લિસરોલમાંથી બને છે. એટલે એનું જ્યારે વિઘટન થાય ત્યારે પણ ફેટી એસિડ ને ગ્લિસરોલોમાં બધા એમિનો એસિડ સુધા પડે, નવની અંદર સેકેરાઇડ સુધા પડે એટલું વિઘટન થાય. એટલે આ રીતે એટલે એનું મૂળ સ્વરૂપ આખું બદલાઈ જાય, એને કહેવામાં આવે એમનું વિઘટન. આ રીતે દૂધનું સૂક્ષ્મ જીવાણુશાસ્ત્ર કહીએ અથવા તો દૂધમાં સૂક્ષ્મ જીવાણુ છે એની શું અસરો જોવા મળે છે, તો બે જોવા મળી. પોઝિટિવ અસર પણ જોવા મળે છે અને નેગેટિવ અસર પણ જોવા મળે છે. ખોરાકનું મહત્વની અંદર પણ ઈચ્છનીય ફેરફારો એ પોઝિટિવ અસર અને અનિચ્છનીય ફેરફારો આવે એ એની નેગેટિવ અસર જોવા મળે છે. એટલે દૂધ ઉપર સૂક્ષ્મ જીવાણુની શું અસરો છે તો આમાંથી આપણે એની ચર્ચાઓ કરી શકીએ છીએ.